નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર હાલમાં તાજેતરમાં જે યોજનાઓ ચાલુ છે। સિલાઈ મશીન મફત મળશે। તો મિત્રો, આની અંદર તમારે મફત સિલાઈ મશીન મેળવવા માટે ક્યાં અરજી કરવાની છે, સાથે મિત્રો આની અંદર જે તાલીમ આપવામાં આવે છે એમનું સ્ટાઇપેન્ડ તમને આપવામાં આવશે। તો મિત્રો, આની અંદર સરકારના નિયમ અનુસાર જે પણ તમે ધંધાકારી છો એ અંતર્ગત તમને સ્ટાઇપેન્ડ અને જે તાલીમ વર્ગ છે એ અંતર્ગત તમને સહાય આપવામાં આવશે। જ્યારે પણ તમારી તાલીમ પૂર્ણ થયા પછી તમે જે તાલીમ લીધી છે એની કીટ મફત મળશે। જો તમે સિલાઈ કામ અંતર્ગત જો તમે તાલીમ લીધી છે તો તમને તદ્દન સિલાઈ મશીન મફત આપવામાં આવશે। એવા અલગ અલગ લાભો મળતા હોય છે। તો મિત્રો, આજના વિડીયોની અંદર જે સંપૂર્ણ માહિતી જાણીશું કે આ યોજનાની અંદર તમારે લાભ મેળવવા માટે ક્યાં અરજી કરવાની છે, તો એ ઓફિશિયલ માહિતીના આધારે જાણીશું અને તમારે ફોર્મ કયું ભરવાનું છે એની પણ વિગતો જાણીશું। તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। મિત્રો, વિડીયોની અંદર મિશન અને વિઝન, તો મિત્રો ખાસ ધ્યાન કારણ કે આ વિડીયો એક નવો છે। તો મિત્રો, ખાદી અને ગ્રામ ઉદ્યોગ બોર્ડ, ગુજરાત રાજ્ય હસ્તકલા વિભાગ, જે વિકાસ નિગમ છે, ગુજરાત માટીકામ કલાકારી જે અને ગ્રામીણ ટેકનોલોજી ઉદ્યોગ માર્કેટિંગ કોર્પોરેશન, કુટીર ઉદ્યોગ કમિશન જેવા કુટીર ક્ષેત્રોમાં ઉદ્યોગોના પ્રચારમાં રોકાયેલા વિવિધ નિગમો સંસ્થાઓ દ્વારા હાથ ધરવામાં આવી છે। તો મિત્રો, ઉદ્દેશોની અંદર જોઈએ કે સંસ્થાની સ્થાપના નફા માટેની કોઈ પ્રવૃત્તિઓ સામેલ કર્યા વિના નીચેના ઉદ્દેશ્યો પાળવાના હોય છે। તો મિત્રો, આની અંદર ખાદી અને ગ્રામ ઉદ્યોગ બોર્ડ, ગુજરાત રાજ્ય હસ્તકલા અંતર્ગત જે તમને કીટ આપવામાં આવશે એની અંદર વિકાસ નિગમ, ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામીણ ટેકનોલોજી ઉદ્યોગ માર્કેટિંગ કોર્પોરેશન, કુટીર ઉદ્યોગ કમિશન અને કુટીર ક્ષેત્રે જે પણ પ્રચાર અંતર્ગત જે વિભાગો છે એ અંતર્ગત સંસ્થા કામ કરે છે એ અંતર્ગત રહેશે। તો મિત્રો, આની અંદર કુટીર ઉદ્યોગ અને સંબંધિત નિગમોનું સાહિત્ય પ્રકાશન, તો મિત્રો આ જે વેબસાઇટ છે એ અંતર્ગત ઝુંબેશ લેવામાં આવે છે। જે ધંધાકારીઓ છે, નાનો મોટો ધંધો કરે છે, જો તમે સીવણ અંતર્ગત જો તમે સિલાઈ મશીન લેવા માગતા હોય તો પણ લઈ શકો છો। તો મિત્રો, આની અંદર 12 જેટલી યોજનાઓ લાભ લેવામાં આવશે। તો મિત્રો, આની અંદર જોઈએ કે સેમિનાર યોજવાનું, વર્કશોપ, પ્રદર્શન, મેળા આયોજિત, સહાય અંતર્ગત જે અન્ય સહાય છે, જેમ કે આપણે જાણીએ કે માટીકામ અંતર્ગત જે તમારે માટલા બનાવતા હોય તો તમને ભઠ્ઠી પ્રોવાઈડ કરવામાં આવે છે એકદમ મફત। જો તમે સિલાઈ કામ કરતા હોય તો તમને તાલીમ માટે બોલાવવામાં આવશે, પછી તમારું જે સિલાઈ મશીન છે એ તદ્દન મફત આપવામાં આવશે। તો મિત્રો, તાલીમ અંતર્ગત જુઓ, તાલીમમાં તમે રોકાયા છે તો એમનું પગાર ધોરણ પણ સરકારના નિયમ અનુસાર મળવાપાત્ર રહેશે। તો મિત્રો, આની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ અંતર્ગત રહેશે, સાથે મિત્રો આપણે ઓફિશિયલ વેબસાઇટ અંતર્ગત જઈએ છીએ અને આનું ફોર્મ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું એની પણ માહિતી મેળવીએ છીએ। તો મિત્રો, આ જે ઓફિશિયલ વેબસાઇટ છે જે તમે જોઈ શકો છો, જે આ પ્રમાણે છે, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે। જો મિત્રો તમે આની અંદર ખબર ન પડે તો તમે ગુજરાતી લેંગ્વેજ પણ સિલેક્ટ કરી શકો છો। મિત્રો, આની અંદર લેંગ્વેજનો ઓપ્શન છે, ગુજરાતી સિલેક્ટ કરશો તો તમામ તમને ગુજરાતી જોવા મળશે। તો મિત્રો, મિશન અને વિઝન અંતર્ગત જે સંસ્થાઓ છે, બોર્ડ છે, એ અંતર્ગત તમને આ માહિતી તમને જોવા મળશે। તો મિત્રો, આનું ફોર્મ આ વેબસાઇટમાંથી ડાઉનલોડ કરવાનું રહેશે। તો મિત્રો, એના વિશે જાણીએ તો મિત્રો આજે તે મેં ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જશો તો તમને આ પ્રકારની તમને માહિતી જોવા મળશે। તો મિત્રો, આની અંદર જે ફોર્મ તમારે ડાઉનલોડ કરવાનું છે જે તમે જોઈ શકો છો, જે 1 માર્ચના દિવસે તાલીમ એપ્લિકેશન ફોર્મ તમારે ભરીને મોકલવાનું રહેશે। તો ક્યાં મોકલવાનું રહેશે એના પણ વિગતો જાણીશું। તો મિત્રો, આની અંદર જે તમે તાલીમ એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરશો તો તમારા સમક્ષ આ પ્રકારની જે તાલીમનું જે ઓફિશિયલ ફોર્મ છે એ તમને ડાઉનલોડ જોવા મળશે। તો મુહૂર્તના કરવાનું છે અને પછી મિત્રો આની અંદર તમે જોઈ શકો છો જે તાલીમ અંતર્ગત જે ફોર્મ છે એ ડાઉનલોડ કરશો। તો એ ડાઉનલોડ કર્યા પછી તમારે જે ફોર્મ છે એ તમને આ પ્રકારે જોવા મળશે। તો મિત્રો, તમારે
અરજી કરવાની છે ઓફલાઈન. તો મિત્રો આની અંદર જે ફોર્મ ભરવાની વિગતો જાણીએ તો મિત્રો આ ઇન્ડેક્સ સી અંતર્ગત જે ફોર્મ છે એની અંદર વિનામૂલ્યે તમને ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. તો નીચે લિંક આપેલી છે, ત્યાં જઈને તમે પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો આની અંદર કારીગરનું નામ લખવાનું છે, પતિ પિતા અથવા એમનું નામ લખવાનું છે, કારીગરનું પૂરું સરનામું, ગામડું, વિસ્તાર, તાલુકો, જિલ્લો, પિનકોડ અને મોબાઈલ નંબર. તો કારીગર ઓળખાત વિગતો. જો મિત્રો આની અંદર જાણીએ, જો તમે ઇન્કમ ટેક્સ કારીગરી ઓળખાણપત્ર ધરાવો છો તો અથવા ભારત સરકારનું કોઈ કારીગરનું ઓળખપત્ર તમારી જોડે હોવું જોઈએ. તો મિત્રો આની અંદર કારીગરની ઓળખ માટે દર્શાવેલ ડ્રાફ્ટનું નામ, જાતિ એટલે કે એસસી, એસટી અને ઓબીસી. જો અન્ય હોય તો એ વિગતો, તમે કેટલું ભણેલા છો એની વિગતો, જે તમે ધંધો કરો છો કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે એની વિગતો. તો મિત્રો આની અંદર જે પણ તમે ધંધો કરતા હોય તો સિલાઈ કામ કરતા હોય તો તમારું સિલાઈ કામ જે કેન્દ્ર અંતર્ગત કે તમારા ઘરે એનું એડ્રેસ, કુટુંબના કેટલા સભ્યો ટ્રેડમાં સંકળાયેલા છે, એટલે કે એ કુટુંબની અંદર જે સભ્યો છે એ અંતર્ગત. ટ્રેડ એટલે જે તમે કારીગરીમાં એક્સપર્ટ છો એ અંતર્ગત કેટલા સંકળાયા છે, હાલમાં કામગીરી કયા વિસ્તારના સાધનો ઉપલબ્ધ. તો મિત્રો હાલમાં તમારે કયા કયા સાધનોની જરૂર છે એની વિગતો, હાલમાં કેટલી આવક મેળવો છો એની વિગતો, કામગીરીનો હાલમાં કયા સાધનો જરૂરિયાત છે. જો તમારે કામની અંદર સિલાઈ કામ મશીન જોતું હોય તો એની વિગતો લખી શકો છો. કારીગરે સરકાર પાસેથી કોઈ સાધન કીટ સહાય તરીકે મેળવી છે કે નહીં. તો મિત્રો આ જે સાધન સહાય અંતર્ગત તમને 1000 આપવામાં આવશે. તો જો તમે સરકારના નિયમ અનુસાર કોઈ બીજી સાધનની સહાય મેળવી છે તો એમનો લાભ નહીં મળે. તો મિત્રો હા કે અથવા ના ટીક કરી શકો છો. જો હા હોય તો કઈ યોજના અંતર્ગત તમે લાભ લીધો છે, વર્ષ અંતર્ગત લાભ લીધો છે, એ અંતર્ગત કારીગરે અગાઉ કોઈ તાલીમ મેળવેલી છે કે કેમ, તો એની વિગતો. જો મેળવેલી હોય તો હા લખવાનું છે અને ના મેળવેલી હોય તો ના લખવાનું રહેશે. જો હા તો કઈ યોજના હેઠળ કયા વર્ષમાં તમે તાલીમ મેળવી છે. તો મિત્રો આની અંદર તમારે અરજી સાથે કયા કયા પુરાવા આપવા પડશે. તો રહેઠાણના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ આપી શકો છો. કુશળ કામગીરી હોય તો ઇન્ડેક્સ સી ડેવલપમેન્ટ કમિશન હસ્તકલાનું જે પ્રમાણપત્ર હોય તો, અને પાસબુકનું પહેલું પાનાની ઝેરોક્સ તમારે આપવાનું છે. તો મિત્રો આની અંદર એ અરજદારનું જે એકરારનામું છે એ પણ કરવાનું રહેશે. તો મિત્રો અરજદારની છેલ્લે સહી કરી અને તમારે પોસ્ટ કરવાનું રહેશે. તો કયા એડ્રેસ ઉપર પોસ્ટ કરવાનું છે એના વિશે જાણીએ તો મિત્રો જો તમે વેબસાઇટની અંદર જશો તો તમને એનું એડ્રેસ જોવા મળશે. મિત્રો આની અંદર એડ્રેસ તમે જોઈ શકો છો, જે આ પ્રમાણે રહેશે. તો ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન કોટેજ જે તમે જોઈ શકો છો આ એડ્રેસ ઉપર તમારે મોકલવાનું છે. તો બ્લોક નંબર 7, 1 ફ્લોર, ઉદ્યોગ ભવન, સેક્ટર 11, ગાંધીનગર ખાતે તમારે મોકલવાનું રહેશે. તો મિત્રો આની અંદર વધુ માહિતી માટે મોબાઈલ નંબર પણ આપેલો છે. કોઈ પણ ક્વેરી હોય એ અંતર્ગત તમારી ક્વેરી સોલ્વ કરી શકો છો. તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી, અને જો તમારે ફોર્મ જોતું હોય તો નીચે લિંક આપેલી છે, જ્યાં તેને તમે ડાઉનલોડ કરી શકો છો. તો બસ મિત્રો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ, જય ભારત.